હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. હવે શિયાળો હોય કે ઉનાળો, હવે દહીંમાં નહીં થાય પાણી કે નહીં મળે ફોદા. નથી તમારે મિલ્ક પાવડર ઉમેરવો, નથી આરારૂટ કે નથી કોર્નફ્લોર ઉમેરવો. જો મારી રીતે તમે દહીં જમાવશો ને તો કોઈ પણ વાસણમાં તમે દહીં જમાવશો, તમારું દહીં ઢેફા જેવું જ જામશે. તો ચાલો જોઈએ દહીં જમાવવાની પરફેક્ટ રીત. તો આજે આપણે ઢેફા જેવું દહીં જમાવવાનું છે. તો એ દહીં જમાવવા માટે અહીંયા મેં 1 લીટર દૂધ લીધેલું છે. તમે તમારા ઘરમાં આવતું કોઈ પણ ફૂલ ફેટ દૂધ લઈ શકો છો. ગાયના દૂધમાંથી જમાવશો ને તો પણ તમારું દહીં ચાકા જેવું જામશે. બસ થોડી નાની નાની બાબત ધ્યાનમાં રાખવાની છે, એ હું તમને આગળ જણાવતી રહીશ. પહેલાં તો આપણે દૂધ એક મોટા તપેલામાં લઈ લેશું. શિયાળો આવે ને એટલે મોટા ભાગની ગૃહિણીનો એક જ પ્રશ્ન હોય છે કે દહીં બરાબર જામતું નથી, અને કાં દહીં જામે તો નીચે ફોદા ફોદા થઈ જતા હોય અને કાં ઉપર પાણી થઈ જતું હોય. આજે હું તમને જે રીત બતાવવાની છું ને એ રીત પ્રમાણે દહીં જમાવશો ને તો પાણી જેવું પાતળું દૂધ હશે ને તો પણ તમારું દહીં ઢેફા જેવું જામશે. તો હવે આ દૂધ આપણે ગરમ કરી લઈએ. અહીંયા મેં ગેસ ચાલુ કરી અને દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. ફ્રેન્ડ્સ, બજારમાં મળતું દહીં છે ને એકદમ ઢેફા જેવું હોય છે કે તમે ચોસલું પાડો ને તો ચોસલું પડી જાય એટલું ઘાટું હોય છે. પણ બજારમાં મળતા દહીંમાં છે ને એ લોકો આરારૂટ પાવડરનો ઉપયોગ કરતા હોય છે. જ્યારે ઘરે તમે દહીં જમાવો ને તો આપણે કોઈ પણ જાતની બીજી સામગ્રી ઉમેરવાની નથી, ફક્ત ને ફક્ત દૂધથી જ આપણે દહીં જમાવશું. અને ફ્રેન્ડ્સ, બજારમાં મળે ને એવું જ ચાકા જેવું દહીં આ દૂધથી જામશે. પણ દૂધને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. અને ફ્રેન્ડ્સ, તમે જ્યારે દૂધ ગરમ કરો ને ત્યારે મીડિયમ ગેસની ફ્લેમ પર જ દૂધ ગરમ કરવાનું. ફાસ્ટ ફ્લેમે જો તમે દૂધ ગરમ કરશો ને તો દૂધ તળિયે ચોંટી જશે અને દહીંમાં દાજિયાની વાસ આવશે. થોડી વાર દૂધને ગરમ કર્યા પછી અહીંયા તમે જુઓ કે દૂધમાં એક ઉફાણ આવવા માંડ્યો છે. અહીંયા દૂધમાં સરસ ઉફાણ આવી ગયો છે. આવું સરસ દૂધ ગરમ કરવાનું છે તો જ તમારું દહીં પરફેક્ટ જામશે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે દૂધને ઠંડુ થવા દેશું. અહીંયા દૂધ ઠંડુ થઈ ગયું છે, પણ આ દૂધને આપણે સાવ ઠંડુ નથી કરવાનું, હુંફાળું ગરમ રાખવાનું છે. તમે આંગળીથી ટચ કરી શકો ને એટલું ગરમ હોય ને ત્યારે તમારે મેરવણ નાખવાનું. તો અહીંયા 2 ચમચી જેટલી હું ઘાટી છાશ ઉમેરું છું. ઉનાળાના પ્રમાણમાં શિયાળામાં મેરવણ વધારે જરૂર પડે. ઉનાળામાં તમે દહીં જમાવતા હોય ને તો 1/2 ચમચી જેટલું મેરવણ નાખો ને તો પણ તમારું દહીં એકદમ સરસ જામી જાય. પણ શિયાળામાં થોડું મેરવણ વધારે જરૂર પડે. મેરવણ છે દૂધ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીં આપણું મેરવણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમારે જેમાં દહીં જમાવાનું હોય ને એમાં આ દૂધ ઉમેરી દેવાનું. અને હાંડીની સાથે સાથે આપણે આ સિરામિકના ગ્લાસમાં પણ લઈ લેશું. અત્યારે મેં તમને અલગ અલગ વાસણમાં દહીં જમાવેલું બતાવેલું છે. આપણે સ્ટીલના વાસણમાં જમાવ્યું છે, સિરામિકમાં જમાવ્યું છે અને પ્લાસ્ટિકના ડબ્બામાં પણ જમાવ્યું છે. બધાનું રિઝલ્ટ સેમ જ આવશે. દહીં જામે પછી આગળ હું તમને બતાવી દઈશ. બસ બધી વસ્તુ એકદમ સરસ કવર કરી લેવાનું છે. ઢાંકણ સરસ પેક કરી દઈશું. હાંડીનું ઢાંકણ પણ ઢાંકી દઈશું અને બંને કપ પણ ઢાંકી દઈશું. અહીંયા અત્યારે આપણે દહીં જમાવી દીધું છે. પણ ફ્રેન્ડ્સ, જો તમે આમ જ રહેવા દેશો ને તો શિયાળાની ઠંડીની હિસાબે તમારું દહીં બિલકુલ નહીં જામે. તો આ દહીંને આપણે સરસ કવર કરી લેવાનું છે. હવે જે આપણે આ સિરામિકના કપમાં અને આઈસ્ક્રીમના કપમાં જમાવેલું છે ને દહીં, એક તપેલામાં રાખી દેશું. અને એની ઉપર પેક ઢાંકણ ઢાંકી દેશું. હવે આપણે જે કડાઈમાં દૂધ લીધેલું છે ને એનું ઢાંકણ પેક કરી અને કોઈ જાડા નેપકિન કે ટોવેલથી કવર કરી લેવાનું. બસ બહારની હવા ના લાગે એવી રીતે તમે કવર કરો ને એટલે તમારું દહીં પરફેક્ટ જ જામી જશે. 5 થી 6 કલાકમાં તમારું દહીં એકદમ મસ્ત જામી જશે. 5 થી 6 કલાક પછી દહીં ચેક કરીએ. વાહ ફ્રેન્ડ્સ, જુઓ કે આપણું દહીં કેટલું મસ્ત જામી ગયું છે. અને જે તપેલામાં રાખેલું દહીં છે ને એ પણ ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે ચપ્પુથી સુધારી લઈએ ને એટલું આ દહીં તૈયાર થયેલું છે. અને ફ્રેન્ડ્સ, આપણે આઈસ્ક્રીમ કપમાં કેવું જામ્યું છે એ તો જોઈ લઈએ. વાવ, લાગે છે ને કે આઈસ્ક્રીમ છે.
અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત દહીં જામી ગયું છે. મારા હાથમાં આ રીતે ઊંધું કરું ને તો પણ દહીં નીકળતું નથી. અને જે આપણા આઈસ્ક્રીમ કપમાં છે ને એ દહીં ચેક કરી લઈએ. વાવ, આગળ કહેલું ને ફ્રેન્ડ્સ કે ચપ્પુથી સુધારી લો ને એટલું મસ્ત આ દહીં તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ કે જેવી રીતે સ્વીટમાં તમે પીસ કરતા હોય ને એવા પીસ આ દહીંના થાય છે. તો ફ્રેન્ડ્સ આજે દહીં જમાવવાની નવી રીત તમને કેવી લાગી? જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. અને હા, પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.